હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં। આજે હું તમારા માટે એક સરસ મજાની મીઠાઈ લઈને આવી છું, જે છે મીઠી મઠડી। આ રેસિપી ફટાફટ બની જાય છે અને આને તમે 15 દિવસ સુધી સ્ટોર કરી શકો છો। એના માટે મેં અહીંયા ઘઉંનો કકરો લોટ લીધો છે। આ લોટ મેં 1 બાઉલ જેટલો લીધો છે અને કપમાં માપીએ તો 1.5 કપ જેટલો છે। હવે એમાં અડધી ચમચી એલચી પાવડર અને 2 ચમચી સફેદ તલ ઉમેરવાના છે। ફ્રેન્ડ્સ, આ મીઠી મઠડીમાં સફેદ તલ અને એલચી પાવડરનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે। અહીંયા આપણે મોણ માટે ઘી ઉમેરવાનું છે, તો મેં અહીંયા પહેલાં 3 મોટી ચમચી જેટલું ઘી ઉમેર્યું છે। અને હા, ઘી અહીંયા આપણે ઓગળેલું નહીં પરંતુ થીજેલું ઘી જ વાપરવાનું છે। જો તમારી પાસે ઘી ઓગળેલું હોય તો એને થોડી મિનિટો માટે ફ્રીજમાં રાખી દેવાનું। હવે આપણે ઘી અને લોટને સરસ હાથની મદદથી મસળી રબ કરતા જઈ અને લોટના કણે-કણમાં ઘી મિક્સ કરી દઈશું। અહીંયા હું લોટ ચેક કરીને જોઉં છું, તમે જોઈ શકો છો આપણે મોણ થોડું ઓછું છે, તો હજુ 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશ। તો અહીંયા મેં ટોટલ 4 ચમચી જેટલું ઘી ઉમેરેલું છે મોણ માટે। અને આવી રીતે મુઠ્ઠી બાંધતા લોટની મુઠ્ઠી વળાય તો ઘીનું આપણે મોણ ઉમેરેલું એ પરફેક્ટ છે। હવે એમાં 2 ચમચી પાણી ઉમેરી અને આપણે એનો લોટ બાંધશું અને હજુ જરૂર પડે એ પ્રમાણે 1 થી 2 ચમચી પાણી ઉમેરશું। આપણે આનો થોડો કઠણ લોટ બાંધવાનો છે। તો અહીંયા આપણો લોટ સરસ બંધાઈને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો તલ પણ સરસ દેખાઈ રહ્યા છે। અહીંયા આ લોટ બાંધવામાં મને ટોટલ પાવ વાટકી જેટલું જ પાણી જરૂર પડી છે, એટલે કે 4 થી 5 ચમચી જેટલી। હવે લોટને આપણે 2 ભાગમાં ડિવાઈડ કરી અને એક લુવો લઈ લીધો છે મેં અહીંયા, એને સરસ રીતે મસળી અને પછી રાઉન્ડ શેપ આપી આપણે વેલણની મદદથી મોટો રોટલો વણી લઈશું। રોટલીથી આપણે આની થિકનેસ થોડીક વધારે રાખવાની છે। તો તમે જોઈ શકો છો અહીંયા 1/2 ઇંચથી થોડીક ઓછી એટલી જાડાઈનો એક મેં મોટો રોટલો વણી લીધો છે। હવે તમારી પાસે કોઈ પણ કૂકી કટર હોય કે કોઈ ઢાંકણ હોય બોટલનું, એની મદદથી રાઉન્ડ શેપમાં આપણે કટ કરી લઈશું। તમે તમારી ઈચ્છા અનુસાર ગમે એ શેપમાં મઠડીનો શેપ આપી શકો છો, પરંતુ ઓરિજિનલી ટ્રેડિશનલ આ મીઠી મઠડી આપણે રાઉન્ડ શેપમાં જ હોય છે, એના માટે હું અહીંયા રાઉન્ડ શેપ આપી રહી છું। તો આવી રીતે મેં રાઉન્ડ શેપ આપી દીધા છે। હવે જે એક્સ્ટ્રા વધારાનો લોટ છે એને આપણે હટાડી લઈશું। તો તમે જોઈ શકો છો આટલી થિકનેસની મેં બધી મઠડી તૈયાર કરી લીધી છે। હવે કાંટા ચમચીની મદદથી આપણે એમાં કાણા પાડી લઈશું। તો અહીંયા કાણા પાડવાના 2 કારણ છે। એક તો અંદર સુધી સરસ તળાઈ જાય અને ત્યાર પછી આપણે એને એક સુગર સિરપમાં ડીપ કરશું, એ સુગર સિરપ અંદર સુધી સોક થઈ જાય એના માટે કાણા પાડવાના છે અને આપણી મઠડી સરસ ક્રિસ્પી બને અને ફૂલે નહીં। તો આવી રીતે મેં બધી મઠડી પ્રિપેર કરી લીધી છે। અહીંયા મેં ઘી ગરમ કરવા મૂકી દીધેલું હતું, તમે ઈચ્છો તો એને તેલમાં પણ ફ્રાય કરી શકો છો। મીડિયમ ગરમ ઘીમાં આપણે મઠડી 5 થી 7 જેટલી ઉમેરી દઈશું અને હવે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી અને 5 થી 6 મિનિટ જેવું ધીમા તાપે એને આપણે અલટ પલટ કરી અને તળી લેવાનું છે। તો આટલો સરસ લાઇટ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે મઠડી તળી લેવાની છે। તો આવી રીતે હું બધી મઠડી કાઢી લઈશ અને બીજો બેચ પણ મઠડીનો ઉમેરી અને સરસ આવી રીતે લાઇટ ગોલ્ડન કલરની તળી અને તૈયાર કરી લઈશ। તો અહીંયા આપણે મઠડીને તળવામાં નિરાત રાખવાની છે, ધીમા તાપે તળાશે તો મઠડી એકદમ ક્રિસ્પી લાંબો સમય સુધી રહેશે। તો અહીંયા તમને હું એક મઠડી તોડીને તેનો અવાજ બતાવી રહી છું, એકદમ ક્રિસ્પી બની છે। આને તમે એમ જ ચા સાથે પણ એન્જોય કરી શકો છો। હવે શુગર સિરપ બનાવવા માટે આપણે અહીંયા એક વાસણમાં અડધો બાઉલ ખાંડ લેવાની છે અને પા બાઉલ જેટલું પાણી લેવાનું છે અને એમાં 5 ચમચી એલચી પાવડર ઉમેરી આપણે ખાંડને ઓગાળવાની છે। તો અહીંયા માપમાં 1 બાઉલ લોટ હોય તો એની સામે અડધો બાઉલ ખાંડ અને પા બાઉલ જેટલું પાણી લેવાનું છે અને અંદાજે પા બાઉલ જેટલું થીજેલું ઘી એટલે કે મોટી 4 ચમચી જેટલું ઘી લઈશું। તો તમે જોઈ શકો છો 3 મિનિટ જેવું આપણી ચાસણીને ઉકળતા થઈ ગયું છે અને સરસ મજાની ઉકળી ગઈ છે ચાસણી। હવે આ ચાસણીને તમે હાથમાં લઈ થોડી ઠંડી થાય પછી ચેક કરો તો આપણે અહીંયા એક તાર સરસ બને છે
અને ચીકાશ પડતાથી વધારે ચાસણી તૈયાર થઈ ગઈ છે. એને 2 મિનિટ માટે ધીમા તાપે વધારે ઉકાળી લેવાની અને પછી ફટાફટ આપણે એમાં તૈયાર કરેલી મઠડી ડીપ કરી અને અલટ પલટ કરી 1 મિનિટ માટે રાખશું અને પછી આપણે એને એક સ્ટેનલેસ સ્ટીલની પ્લેટમાં રાખી દઈશું. આ પ્રોસીજર ફટાફટ કરવાની છે. તો અહીંયા 15 મિનિટમાં આપણી ચાસણી તમે જોઈ શકો છો સરસ જામવા લાગી છે. 1 કલાક માટે એને રહેવા દઈશું. તો આવી રીતે સરસ મઠડી ઉપર આપણી સુગર સિરપ જે ચાસણી છે એનું કોટિંગ થઈ જશે. અહીંયા એક મઠડી તમને તોડીને બતાવું છું ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો આપણે તૈયાર કરેલી ચાસણી એટલે કે સુગર સિરપ અંદર સુધી સરસ રીતે મઠડીમાં શોક થઈ ગઈ છે, એબ્સોર્બ થઈ ગઈ છે. આ પરફેક્ટ મઠડી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ દિવાળી ઉપર તમે પણ બહારથી કોઈ મીઠાઈ લાવવાના બદલે આ મીઠી મઠડી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો. મારી આ રેસીપી તમને ગમતી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.